વલભીપુર તાલુકા ખાતે 45 દીકરીઓનો સમૂહ લગ્નોત્સવ ઉજવવામાં આવ્યો। વલભીપુર તાલુકા પાટીદાર પ્રગતિ મંડળ સુરત દ્વારા ભવ્ય સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું। ત્યારે આ આયોજનમાં 45 જેટલી દીકરીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા, જે પૈકી 2 સાધુ સમાજની દીકરીઓના લગ્ન પણ સાથે જ યોજવામાં આવ્યા હતા। આ સમૂહ લગ્નમાં રાજકીય આગેવાનો સહિતના અનેક મહાનુભાવોની ખાસ ઉપસ્થિતિ રહી હતી। ખૂબ મોટું ઇન્વેસ્ટમેન્ટ એમાં કરીને એ રીતે આજે તારીખ 13ના રોજ વલભીપુર પાટીદાર પ્રગતિ મંડળ સુરત અને વલભીપુર સ્થાનિક સમિતિ દ્વારા જે સમૂહ લગ્નનું આયોજન થયું છે તેના દાતા શ્રી સુરેશભાઈ લખાણી એમને એમના ભાઈ મોટા ભાઈ દિનેશભાઈ લખાણી દ્વારા જે આજે 45 દીકરીઓ પ્રભુતામાં પગલાં પાડવા જઈ રહી છે, તેમાં આ વખતે 2 સાધુ સમાજના દીકરીઓને પણ આમાં સમાવેશ કરી આજના 45 યુગલો છે એના નવા જીવનની શરૂઆત કરવા જઈ રહ્યા છે। ત્યારે વલભીપુર સ્થાનિક સમિતિના મેમ્બર તરીકે સૌ યુગલોને શુભકામનાઓ આપું છું।